राज्य सरकार द्वारा नियुक्त कोविड 19 ना लाइजर अधिकारी डॉक्टर गिरीश ठाकरे वलसाड सिविल हॉस्पिटल की मुलाकात लई दर्दियोंने आपवामां आवती सारवानी समीक्षा करी तबीबों साथे चर्चा करी हती। गांधीनगर थी आवेला डॉक्टर गिरीश ठाकर संयुक्त नियामक ओपेथोलिक वलसाड सिविल हॉस्पिटल की मुलाकात लीधी थी और तेमने वलसाड जिला में कोरोना की बीमारी अंगेना दर्दियों की संख्या वलसाड सिविल हॉस्पिटल में आपवामां आवती तेमने सारवार तेमज सारवारना विविध विभागनुं तेमने प्रत्यक्ष निरीक्षण कर्युं हतुं। तेमज वलसाड सिविल हॉस्पिटल डॉक्टर आरोग्य विभाग अधिकारी साथे विशेष बैठक करी जिल्लानी समग्र माहितीनी ताग मेळवानो प्रयास कर्यो हतो। मीडिया समक्ष तेमने जणाव्युं हतुं के वलसाड जिल्लामां अत्यार सुधीमां कुल 6 केसो नोंधाया छे, जेमां एकनुं सूरत खाते मोत थयुं छे अने हालमां एक केस सक्रिय छे, जेने पण आगामी दिवसमां नेगेटिव रिपोर्ट आवता रजा आपी देवामां आवशे, जे करीने वलसाड जिल्लो आगामी दिवसमां कोरोना मुक्त बनशे अने ते बाद वलसाड जिल्लो पण ग्रीन झोनमां प्रवेश करी शकशे। હું ગાંધીનગરથી આવું છું, ડૉક્ટર ગિરીશ ઠાકર સંયુક્ત નિયામક ઓપ્થેલી, આજે સ્પેશિયલ આજે મોનિટરિંગ સુપરવિઝન માટે વલસાડ જિલ્લાની મુલાકાત લીધી છે, જેમાં આટકામ સીએસસી, સેવા પીએસસી અને કોવિડ હોસ્પિટલ જીએમઈઆરએસ મેડિકલ કોલેજની હોસ્પિટલની મુલાકાત લીધી છે। તમામ જગ્યાએ સુવિધા અને કામગીરી બધું બરાબર લાગે છે। કુલ આપણા જિલ્લાની અંદર 2223 અત્યાર સુધીમાં સેમ્પલ લીધા હતા અને એમાંથી 2217 નેગેટિવ હતા, 6 પોઝિટિવ હતા અને 6 પોઝિટિવ જે કેસીસ છે એમાંથી હું બ્રેકઅપ આપું તો એક પેશન્ટનું ડેથ થયું છે, એક અત્યારે એક્ટિવ છે અને જે ટ્રીટમેન્ટ અંડરમાં છે અહીંયા જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં, બાકીના 4 સારી રીતે ક્યોર થઈ અને ડિસ્ચાર્જ થયા છે। કુલ આપણા ત્યાં આગળ 13 લેબોરેટરી ટેસ્ટ માટેના સેન્ટરો, કલેક્શન સેન્ટરો છે। અત્યાર સુધીમાં ટોટલી આપણે જે 6 કેસના 342 જે કોન્ટેક્ટ છે ટ્રેકઆઉટ કર્યા હતા અને એનું જે સર્વેલન્સ છે આપણા જનરલ હેલ્થકેર સ્ટાફ પીએસસીના એ ડે બાય ડે કરી અને અત્યાર સુધીમાં એમનું જે તબિયત છે બિલકુલ ઓકે છે, એમાં કોઈ સિમ્પટમ્સ જણાયા નથી। અને બીજું કે જનસેવા ટ્રસ્ટ તરફથી જે હોસ્પિટલ શ્રેયસ હોસ્પિટલ છે એ ગવર્મેન્ટ દ્વારા લેવામાં આવેલ છે, પણ ત્યાં આગળ કન્સલ્ટેશન માટે ફિઝિશિયન છે, ગાયનેકોલોજીસ્ટ છે, પીડિયાટ્રિશિયન છે, આ બધા જે છે અત્યારે થોડા જે કામગીરી માટે અવેલેબલ નથી, પરંતુ બાકી જે સર્વિસીસ છે એ અમારા જે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા ઇટ ઇઝ વેલ ટેકન અપ। સર, અત્યાર સુધીમાં જો તમે આજે નિરીક્ષણ કર્યું છે તેમાં કોઈ ખામી એવું કંઈ સર્જાયું કે ના? બધું જે લોજિસ્ટિક છે, ટ્રેનિંગ પાર્ટ છે અને ડૉક્ટરોની ડ્યુટી છે તે આર રેગ્યુલર, નથિંગ ટુ બી આઈ થિંક રેગ્યુલર। સર, આગામી દિવસોની રણનીતિ શું હશે? આગામી દિવસોની રણનીતિમાં મેઇનલી છે ટ્રેકિંગ સર્વેલન્સ છે, એમાં જે રસ્તામાં જે લોકો પસાર થાય છે ટ્રાન્ઝિટમાં હોય કે અવરજવર કરતા હોય એની જે નામાવલી અને ટ્રેકિંગ કરવામાં આવે છે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા, અને એના જે પૂરી વિગત લઈને ક્યાંથી આવે છે અને ક્યાં આગળ રોકાવાના છે અને મોબાઈલ નંબર સાથે ટ્રેકિંગ કરે છે, અને ત્યારબાદ આખું લિસ્ટ બનાવી અને ડે ટુ ડે જે જનરલ હેલ્થકેર દ્વારા સર્વે કરવામાં આવે છે। સર, વલસાડના લોકો માટે કોઈ સંદેશો? લોકો માટે સંદેશો તો એક જ છે, જરૂર ન હોય તો ઘરની બહાર નીકળવું નહીં, બીજું સ્ટે હોમ, ઘરમાં રહો અને એકબીજા વચ્ચે અંતર રાખો, અને બહાર કોઈ પણ જગ્યાએ મુસાફરી કરવી હોય તો અગત્યનું ઇમરજન્સી હોય તો જ મુસાફરી કરો, અને બહારથી આવ્યા હોય તો તુરંત જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અથવા નજીક છે જ્યાં આગળ જે પોલીસ ચેકપોસ્ટ છે ત્યાં આગળ તમે તમારી ઇન્ફોર્મેશન આપો, જેથી જે જનરલ હેલ્થકેર સ્ટાફ છે એ સર્વેલન્સ કરી શકે। સ્થળાંતર કરતા શ્રમિકોને પણ કોરોનાના પોઝિટિવ કેસો નીકળેલા છે અમુક જગ્યાએથી, તો હજુ પણ સ્થળાંતર ચાલી રહ્યું છે, એ બાબતે આપનું શું કહેવું છે? હવે સ્થળાંતર જે છે એમાં તો શું છે, માઇગ્રેશન ઇટ ઇઝ અ પાર્ટ ઓફ ધ આઈ થિંક કે પર્સન, અને એમાં જે સર્વેલન્સ છે મેઇનલી સર્વેલન્સની કામગીરી છે, દાખલા તરીકે આજે કંઈ નવસારી કે વલસાડમાંથી જે કોઈ માઇગ્રન્ટ જતા હોય તો એની જે સર્વેલન્સની કામગીરી આરોગ્ય અધિકારી કરે છે।